તમારું સ્વાગત છે મારી ચેનલમાં। તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય તેવો મમરાનો નવો નાસ્તો। આ મમરાનો નાસ્તો બનાવવામાં આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કરીશું અને ખાવામાં એટલો ટેસ્ટી બનશે કે ઘરમાં નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે। અને આ નાસ્તામાં આપણે વેજીટેબલ્સનો વધુ ઉપયોગ કરીશું, જેના લીધે આ નાસ્તો શરીર માટે પણ હેલ્ધી રહેશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તો એકદમ ઓછા સમયમાં બની જતો મમરાનો સુપર ટેસ્ટી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલા મમરા લઈ લીધા છે। તો હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી લઈશું। તો મમરાનું માપ લેવા માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ લઈ લો અને એ જ વાટકીથી તમારે 2 વાટકી જેટલા મમરા લેવાના છે। હવે મમરામાં 2 થી 3 કપ જેટલું પાણી એડ કરીશું અને મમરાને આપણે પાણીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી આપણા બધા જ મમરા સારી રીતે સોફ્ટ થઈ જશે। તો હવે મમરા પલાળી દીધા પછી આપણે મમરાને સાઈડ ઉપર રાખીશું અને મમરામાં એડ કરવા માટેના બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ માટે આપણે એક બાઉલ લઈશું। તો અહીંયા આપણે 2 કપ જેટલા મમરાને પલાળેલા, એટલે મમરા જ્યારે સોફ્ટ થશે ત્યારે તે 1 કપ જેટલા થઈ જશે। તો હવે 1 કપ મમરાની સામે આપણે અડધો કપ જેટલી સોજી લઈશું। તમે સોજીની જગ્યાએ રવાનો ઉપયોગ પણ કરી શકો છો। આ નાસ્તામાં રવાના દાણા થોડાક ઝીણા હોય છે અને સોજીના દાણા આ રીતે થોડાક મોટા હોય છે। તો તમે આ નાસ્તામાં રવાનો કે સોજીનો કોઈ પણ વસ્તુનો યુઝ કરી શકો છો। તો હવે તેને એક બાઉલમાં નીકાળીશું। તો હવે આપણે સોજીથી અડધા માપનું એટલે કે 1/4 કપ જેટલું ખાટું દહીં એડ કરીશું। તો જેટલો તમે સોજીનો યુઝ કરો તેનાથી અડધા માપનું તમારે દહીં લેવાનું છે। તો હવે દહીંને આપણે સોજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો મેં દહીંને સોજી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે, પણ હજી પણ આપણું બેટર થોડુંક થીક છે। તો હવે તેમાં થોડુંક પાણી એડ કરીશું અને ફરીથી સારી રીતે મિક્સ કરીશું। તો તમે જોઈ શકો છો મેં થોડુંક પાણી એડ કરીને બેટરને પહેલા કરતા થોડુંક પાતળું કરી લીધું છે। તો તેના માટે મારે અહીંયા 3 ટેબલસ્પૂન જેટલા પાણીનો યુઝ થયો છે। તો હવે મમરા અને સોજી બંનેને આપણે 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેનાથી આપણો સૂજી સારી રીતે ફૂલી જશે અને મમરા પણ આપણા એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે। તો સોજી અને મમરાને રેસ્ટ આપે 20 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણું સોજી પહેલા કરતા સારી રીતે ફૂલી ગયો છે અને મમરા પણ આપણા એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે। તો હવે મમરામાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી આપણે નીકાળી લઈશું। તો હવે પલાળીને તૈયાર કરેલા મમરાને પીસવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને હવે તેમાં પલાળીને તૈયાર કરેલા બધા જ મમરા એડ કરીશું। ત્યારબાદ આપણે જે સોજીને દહીંમાં પલાળીને રાખેલું તેને પણ મમરામાં જ એડ કરીશું। હવે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે પીસી લઈશું। તો તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે પીસી લીધી છે। હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી લઈશું। તો હવે તૈયાર કરેલા બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખીશું, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ નાખીશું। હવે તેમાં 1 નંગ ઝીણું સમારેલું લીલું મરચું નાખીશું, 1/4 કપ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। ત્યારબાદ તેમાં 1/4 કપ ઝીણું સમારેલું ટામેટું નાખીશું, 2 થી 3 ચમચી જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ નાખીશું। ત્યારબાદ 2 થી 3 ચમચી જેટલું ગ્રેટ કરેલું ગાજર એડ કરીશું, સાથે જ 1/4 કપ જેટલા ઝીણા સમારેલા ધાણા નાખીશું। તો આટલા વેજીટેબલ્સમાંથી કોઈ પણ વેજીટેબલ્સ તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો પણ તમે તેના વગર આ નાસ્તો બનાવી શકો છો।
હવે બધા જ વેજીટેબલ્સને આપણે બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે બેટરને વધારે પડતું પતલું નથી કરવાનું. બેટરની કન્સિસ્ટન્સી આ જ રીતની રાખીશું. તો તમે જોઈ શકો છો મેં બધા જ વેજીટેબલ્સને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણે બેટરમાં મમરા યુઝ કરેલા હોવાથી આપણો આ નાસ્તો ખાવામાં સોફ્ટ લાગશે. પણ તેને વધુ સોફ્ટ બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરીશું. અને સોડાને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલા લીંબુનો રસ એડ કરીશું. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો સોડા એડ કર્યા પછી તમે જોઈ શકો છો આપણું બેટર થોડુંક ફ્લફી થઈ ગયું છે. તો હવે તૈયાર કરેલા બેટરને આપણે બિલકુલ પણ રેસ્ટ પર નહીં રાખીએ, તરત જ આપણે નાસ્તો બનાવીશું. તો હવે નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક નાની સાઈઝની પેન રાખેલી છે. તમે તેની જગ્યાએ કોઈ પણ તવા કે પેનનો યુઝ કરી શકો છો. હવે તેમાં થોડુંક તેલ એડ કરીને સારી રીતે સ્પ્રેડ કરી લઈએ. હવે તેમાં 1 ચમચા જેટલું બેટર એડ કરીશું. હવે આપણા નાસ્તામાં કિનારીથી હલકો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણા નાસ્તામાં કિનારીથી હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે તેને પલટી દઈશું. આ જ રીતે આપણે નીચેની સાઈડથી પણ હલકો ગોલ્ડન બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણો નાસ્તો બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે આ રીતે પણ આ નાસ્તાને બનાવી શકો છો. અને જો આ રીતે ના બનાવવા માંગતા હોય તો હું તમને બીજી રીત પણ બતાવી દઈશ. તો અહીંયા મેં ગેસ ઉપર એક અપ્પે પેન રાખેલી છે. તો હવે તેના બધા જ ખાનામાં આપણે થોડું થોડું તેલ એડ કરીશું. હવે બધા જ ખાનામાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણું બનાવેલું બેટર એડ કરીશું. તો જો તમે બાળકોને લંચ બોક્સમાં આ નાસ્તો આપવા માંગતા હોય તો તમે આ રીતે તેમને બનાવીને આપી શકો છો. બાળકોને આ રીતથી બનાવેલા નાસ્તા વધારે પસંદ હોય છે. તો આ જ રીતે મેં બધા જ ખાનામાં બેટર એડ કરી દીધું છે. હવે જ્યાં સુધી આપણા નાસ્તામાં નીચેથી હલકો ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે જે અપ્પેમાં આ રીતે કિનારીથી કલર ચેન્જ થવા લાગે તે અપ્પેને આપણે પલટતા જઈશું. તો તમે જોઈ શકો છો નીચેથી આપણા અપ્પે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. જે બેટર આપણે પાછળથી એડ કરેલું તેને આપણે થોડી વાર પછી પલટીશું. તો હવે કિનારીના અપ્પેને પણ આપણે પલટી દઈશું. આ જ રીતે નીચેથી પણ આપણા બધા જ અપ્પે એકદમ સરસ એવા ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરીશું. તો હવે જે અપ્પેમાં બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય તેને આપણે પ્લેટમાં નીકાળતા જઈશું. તો બંનેમાંથી તમને જે રીત સારી લાગે તમે તે રીતથી આ નાસ્તો બનાવી શકો છો. તો જો તમારા ઘરમાં બાળકો શાકભાજી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે તેમને આ રીતે વેજીટેબલ્સથી ભરપૂર આ ચટપટો મમરાનો નાસ્તો બનાવીને આપી શકો છો. આ નાસ્તાને તમે ટોમેટો સોસ કે ગ્રીન ચટણી સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.